નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રવિ જોશી સ્ટેટિસ્ટિક્સ ગુરુ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા વિડીયો લેક્ચરની અંદર આપણે આંકડાશાસ્ત્ર ધોરણ 11 કે જેની અંદર ચેપ્ટર નંબર 3 મધ્યવર્તી સ્થિતિના માપ, જેમાં આપણે સ્થાનિય સરેરાશના માપ જે છે એની આપણે ચર્ચા કરેલી હતી. જેમાં આજનો આપણો મુદ્દો છે મધ્યસ્થ. આજે આપણે ઉદાહરણ નંબર 17 પેજ નંબર 85 ફટાફટ તમારી ટેક્સ્ટબુકમાં જુઓ. જેમાં આ રીતના રકમ છે કે એક ફેક્ટરીમાં ઉત્પાદન થયેલા એકમોની સંખ્યા આપણને આપવામાં આવેલી છે. આપણે શોધવાનું છે ઉત્પાદનનો મધ્યસ્થ. ખાસ ધ્યાન રાખવાનું છે, મધ્યક નથી કીધું, મધ્યસ્થ મેળવવાનો છે. વિદ્યાર્થી મિત્રો, મધ્યસ્થ જે છે એ સ્થાનિય સરેરાશનું એક માપ છે. એટલા માટે આપણે માહિતીને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવી પડે, પરંતુ આપણે ચડતા ક્રમમાં જ ગોઠવવાની ટેવ પાડશું, કારણ કે એના પછીના જે માપ છે જેમ કે ચતુર્થક, દશાંશક અને શતાંશક, જેમાં માહિતીને કમ્પલસરી આપણે ચડતા ક્રમમાં જ ગોઠવવાની છે. તો આપણે ચડતા ક્રમમાં જ ગોઠવવાની ટેવ પાડશું. નકર મધ્યસ્થ એવું માપ છે કે જેમાં તમે માહિતીને ચડતા અથવા ઉતરતા ક્રમમાં બંનેમાં ગોઠવી શકો છો. તો આપણે સૌપ્રથમ માહિતીને ચડતા ક્રમમાં ગોઠવશું. અહીં લખશું અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા. ચલો વિદ્યાર્થી મિત્રો, ચડતો ક્રમ એટલે કે સૌથી પહેલા નાનામાં નાની સંખ્યા, પછી એના કરતાં મોટી, એના કરતાં મોટી, એમ કરતાં કરતાં સૌથી છેલ્લે સૌથી મોટામાં મોટી સંખ્યા આવશે. તો આ આપણી પાસે અવલોકનો છે. તો એમાં જુઓ, સૌથી નાનામાં નાની સંખ્યા તો કે 55 છે. તો આપણે લખશું 55. ચલો ત્યારબાદ 63. ચલો એના પછી 68. ચલો એના પછી 72. ચલો એના પછી 80. 80 બે વખત છે, આપણે બે વખત લખવાના છે. ચલો એના પછી 85. ચલો એના પછી 90 અને સૌથી છેલ્લે 92. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક વસ્તુ કન્ફર્મ કરી લેવાની કે આની અંદર અવલોકનો કેટલા છે રકમની અંદર, એને પહેલા આપણે ગણી લઈએ. તો 1 2 3 4 5 6 7 8 અને 9. તો અહીંયા પણ આપણે ગણી લેવાના છે 1 2 3 4 5 6 7 8 અને 9. એટલે n બરાબર થશે 9. બરોબર છે. ગણી લેવું ખાસ જરૂરી છે, કારણ કે આપણે ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં જ્યારે લખતા હોય તો ઘણી વખત એવું બની શકે કે કોઈ ચલ લખવાનો રહી જાય. તો એવું ન બને એટલા માટે ગણી લેવાના. ચલો હવે સૂત્ર મૂકશું. મધ્યસ્થ m બરાબર, સૂત્ર લખાયું છે તમને n+1 ભાગ્યા 2 મૂ અવલોકન. બરાબર છે. ચલો આપણે આમાં કિંમત મૂકી દઈએ. તો n કેટલા છે? 9 વત્તા 1 ભાગ્યા 2 મૂ અવલોકન. ચલો 9 ને 10 ભાગ્યા 2 મૂ અવલોકન. 10 ને 2 વડે ભાગો એટલે 5 મૂ અવલોકન. જો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે, 5મું અવલોકન એટલે કે આ 5 આપણો જવાબ નથી, પરંતુ આપણે 5મા સ્થાન ઉપર કયું આવે છે એને આપણે જોવાનું છે. તો અહીંથી આપણે ગણીએ, પહેલું, બીજું, ત્રીજું, ચોથું અને 5મું. તો 5મું અવલોકન છે 80. તો આપણો જવાબ જે છે મધ્યસ્થનો એ આવશે 80. ખાસ ધ્યાન રાખવાનું છે, 5મું અવલોકન તમારે રકમમાંથી જોવાનું નથી, કારણ કે આપણે માહિતીને ચડતા ક્રમમાં ગોઠવેલી છે. એ ચડતા ક્રમમાં ગોઠવેલી માહિતીનો ઉપયોગ કરવાનો છે. તો એમાં 5મું અવલોકન તમે ગણો તો 1 2 3 4 અને 5. તો 5મું અવલોકન જે છે એ 80 છે. તો આપણો મધ્યસ્થનો જવાબ જે છે એ આવશે 80. તો એકદમ સરળ દાખલો છે મધ્યસ્થ જે છે.
આની અંદર તમે જોઈ શકો છો કે રકમ જે છે એમાં આપણને ફક્ત ચલ આપવામાં આવેલા છે, એટલે આ અવર્ગીકૃત માહિતી છે. તો આપણે અવર્ગીકૃત માહિતીમાં મધ્યસ્થ મેળવો. ચલો હજી એક આપણે આવો મધ્યસ્થનો દાખલો ગણીએ અને કન્સેપ્ટ જે છે એને વધુ ક્લિયર કરીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરનો આપણે બીજો એક દાખલો જોઈએ. તો ફટાફટ ઉદાહરણ નંબર 18, પેજ નંબર 85. તો એમાં તમે જોઈ શકો છો આપણે નફાનો મધ્યસ્થ શોધવાનો છે. ખાસ ધ્યાન રાખજો, મધ્યસ્થ કીધું છે. ઉતાવળમાં ઘણા વિદ્યાર્થીઓ મધ્યકનું સૂત્ર વાપરી અને મધ્યક શોધી નાખે છે. એવું ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ચલો આ રીતના આપણને નફાની માહિતી આપવામાં આવેલી છે. માહિતીનો આપણે મધ્યસ્થ મેળવવાનો છે. તો મધ્યસ્થ જે છે વિદ્યાર્થી મિત્રો સ્થાનિય સરેરાશનું માપ છે. તો આપણે ફટાફટ માહિતીને ચડતા ક્રમમાં સૌપ્રથમ ગોઠવશું અને ત્યારબાદ આગળ આપણે ગણતરી કરશું. તો અહીં આપણે લખશું અવલોકનો ને ચડતા ક્રમમાં ગોઠવતા. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવાનું, માહિતીને જ્યારે આપણે ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવતા હોય તો ઘણા બધા વિદ્યાર્થીઓને એમાં ભૂલ થતી હોય છે. બહુ ધ્યાન રાખવાનું કે માહિતીને ચડતા ક્રમમાં આપણે જ્યારે ગોઠવીએ છીએ તો સૌથી પહેલાં નાનામાં નાની સંખ્યા લેવાની છે, પછી એના કરતાં મોટી, એના કરતાં મોટી, એમ કરતાં કરતાં સૌથી છેલ્લે મોટામાં મોટી સંખ્યા આવશે. હવે આવી પોઈન્ટવાળી સંખ્યા હોય છે જ્યારે, તો ઘણા વિદ્યાર્થીઓ અહીંયા કન્ફ્યુઝ થઈ જતા હોય છે. આપણે એકદમ ઇઝી મેથડ શું કરવાનું? ચાલો સૌથી પહેલાં પહેલો આંકડો જુઓ તો પહેલો આંકડો જે છે એ બગડો છે, એટલે કે બધામાં કોમન છે. તો હવે આપણે શું કરવાનું? બબે આંકડા વાંચવાના, સરળતાથી આપણને ખ્યાલ આવે. એટલે 26, 25, 25, 26, 24, 25, 26 અને 26, 24. બરાબર છે. તો આમાં તમે જોઈ શકો છો કે સૌથી નાના આવ્યા 24. તો 24 વાળું આ એક જ છે 249. નાનામાં નાની સંખ્યા આપણી આવશે 249. ચાલો 24 પછી 25. તો 25 વાળા કેટલા છે? તો હવે આપણે 25 વાળા જ જોવાના, બીજા કે જોવાના જ નહીં. તો 257 છે, 258.5 છે અને 255.5 છે. તો એ ત્રણમાં નાનામાં નાની સંખ્યા કઈ છે? 255.5. એમાં છે આગળ 257, એમાં છે આગળ 258.5. જો તમે એકદમ સરળતાથી આપણને ખબર પડી જાય. ચાલો 25 પછી આવશે 26. તો 26 વાળામાં જો કેટલા આવશે? તો કે 261.5 છે, 260 છે, 265 છે, 262.5 છે અને 264 છે. તો હવે આપણે એમાં જ ખાલી ચેક કરવાનું, બાકી બધી સંખ્યાઓને ભૂલી જવાનું. તો 26 વાળામાં સૌથી નાની સંખ્યા આવશે 260. ચાલો 260 પછી આવશે 261.5. ચાલો એના પછી આવશે 262.5. જો તમે કેટલું સરળતાથી થાય છે. એના પછી આવશે 264, એના પછી આવશે 265. બરાબર છે. ચાલો 26 પછી 27. તો 27 વાળું તો કંઈ છે જ નહીં, એટલે કે બધી સંખ્યાઓ જે છે એ ચડતા ક્રમમાં ગોઠવાઈ ગઈ છે. છતાં પણ આપણે શું કરવાનું? ગણી લેવાનું. રકમમાં કેટલા છે ટોટલ? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો અહીંયા પણ 10 થઈ જવા જોઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો એક હજી ઘટે છે. તો એ કઈ સંખ્યા છે તમે જુઓ. તો એ છે 267. જો તરત આપણને ખબર પડી ગઈ કે એક સંખ્યા ઘટે છે. તો આમાં પણ 10 છે, તો હવે આમાં પણ 10 થવા જોઈએ. ગણી લ્યો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો સૌથી મોટી સંખ્યા છે 267 અને નાનામાં નાની સંખ્યા છે 249. તો આ અવલોકનો જે છે એ ચડતા ક્રમમાં ગોઠવાઈ ગયા. તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે ખાસ જ્યારે પણ તમે ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવી લો ત્યારબાદ તમારે ખાસ ગણી લેવાના કે એકય ચલ રહી જતું નથી. એ ખાસ પેલી
કરી લેવાનું છે. તો હવે અહીં n બરાબર કેટલા છે? 10. બરાબર. હવે આપણે સૂત્ર મૂકીએ. મધ્યસ્થ m બરાબર n+1 ભાગ્યા 2 મૂળ અવલોકન. ચલો n કેટલા છે? 10 વત્તા 1 ભાગ્યા 2 મૂળ અવલોકન. ચલો 10 ને 11 ભાગ્યા 2 મૂળ અવલોકન. ચલો 11 ભાગ્યા 2 એટલે 5.5 મૂળ અવલોકન. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, 5.5 એટલે કે પોઈન્ટ વાળું છે. 5મું અવલોકન હોય તો આપણને તરત ખબર પડી જાય કે 5મું એટલે 1 2 3 4 અને 5 તો 260 જવાબ આવે. પણ 5.5મું અવલોકન ક્યાંથી કાઢવું? તો જ્યારે પણ આ રીતના પોઈન્ટમાં હોય એટલે કે એક્ઝેક્ટ 0.5 વાળું હોય તો 0.5 એટલે કે 5.5 એ 5 અને 6 ની એક્ઝેક્ટ વચ્ચે છે, એટલે આપણે એની સરેરાશ લેવી પડે. 5મું અવલોકન વત્તા 6થું અવલોકન ભાગ્યા 2. બરાબર છે. જ્યારે 0.5 વાળું હોય ત્યારે જ આપણે આ રીતના કરી શકીએ. 0.5 સિવાયનું હોય તો એની ગણતરી આપણે આગળ આવશે ત્યારે આપણે શીખશું. માની લો કે 7.5 હોય તો 7 અને 8 ની એક્ઝેક્ટ વચ્ચે આવે તો 7મું અવલોકન વત્તા 8મું અવલોકન ભાગ્યા 2. માની લો કે 11.5મું અવલોકન એવી રીતના આવે અહીંયા તો 11.5 એ 11 અને 12 ની એક્ઝેક્ટ વચ્ચે કહેવાય તો 11મું અવલોકન વત્તા 12મું અવલોકન ભાગ્યા 2. તો જોઈએ 5મું અવલોકન જુઓ આમાં 1 2 3 4 અને 5 તો એ છે 260. 6થું અવલોકન તો એ છે 261.5 ભાગ્યા 2. ચાલો વિદ્યાર્થી મિત્રો કેલ્ક્યુલેટરની મદદથી એનો સરવાળો કરો અને એને 2 વડે ભાગો એટલે 260.75. આ છે આપણા મધ્યસ્થનો જવાબ. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો દાખલો મધ્યસ્થનો જે છે એકદમ સરળ હોય છે. આ અવર્ગીકૃત માહિતીમાં આપણે મધ્યસ્થ મેળવેલો છે. વિદ્યાર્થી મિત્રો આપણને ખબર હોવી જોઈએ કે અવર્ગીકૃત માહિતી કે જેમાં આપણને ફક્ત ચલ આપવામાં આવેલા હોય તો એને અવર્ગીકૃત માહિતી કહેવાય. અને અવર્ગીકૃત માહિતીમાં મધ્યસ્થ મેળવવા માટેનું આ સૂત્ર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમને આની પહેલાના વિડીયો લેક્ચરમાં સૂત્રો લખાવેલા છે તો એ સૂત્રો બરાબર 4 વાર 5 વાર લખી અને પાકા કરવાના. દાખલાની જે ગણતરી છે એ એકદમ સરળ છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ પૂર્ણ કરીએ છીએ. આજના વિડીયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ફરી પાછા નવા વિડીયો લેક્ચરની અંદર નવા જોશ અને નવા ઉમંગ સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને અસ્તુ.